ગાંધીનગરમાં પત્ની અને દીકરીએ ભેગા થઈને પતિને મોતને ઘાટ ઉતારી દીધો। જ્યારે પત્નીએ શરીર સુખનો ઇનકાર કર્યો તો બાપે પોતાની દીકરી પર જ નજર બગાડી, જેને લઈને માં દીકરીએ માથામાં ઘા મારી ગળે કટર ફેરવી પતાવી દીધો। માં દીકરીએ હત્યા નિપજાવી, કોલવડાના ઘનશ્યામ પટેલને પત્નીએ માથામાં પરાળ મારી, 15 વર્ષની દીકરીએ કટરથી પિતાનું ગળું કાપ્યું। 17 વર્ષ અગાઉ ઘનશ્યામ પટેલે રિષિતા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા। ઠંડા કલેજે હત્યા કર્યા પછી માં દીકરી કલાકો સુધી લાશ જોડે જ બેસી રહ્યા। ગાંધીનગરના કોલવડા ગામમાં ઘનશ્યામ પટેલની હત્યા પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે। પોલીસ તપાસમાં 15 વર્ષની પુત્રીએ પણ તેના પિતાનું કટરથી ગળું કાપ્યું હતું, જ્યારે પત્નીએ માથામાં પરાળ મારી હતી। ઠંડા કલેજે હત્યા કર્યા બાદ માં દીકરી કલાકો સુધી લાશની પાસે જ બેસી રહ્યા હતા, ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં ઘરકંકાશના કારણે હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું। પત્ની અને 15 વર્ષની દીકરી હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો। આ લોકોને ઘરકંકાશ ઘણા સમયથી ચાલતો હતો, પતિ પત્ની સાથે નતા રહેતા, 1 મહિનાથી જ સાથે રહેવા આવ્યા હતા। કંટાળીને એનું કહેવાનું એવું હતું કે અમને પતિ પત્ની વચ્ચે ઝઘડામાં કંટાળીને આ રીતે લોખંડની પરાળ અને પેપર કટિંગથી મારી મોત નિપજાયેલ છે। આ અંગે પેથાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે। મરણ જનારના ભાઈ જગદીશકુમાર વિષ્ણુભાઈ પટેલે ફરિયાદ નોંધાવેલી છે। ગાંધીનગરના કોલવડા ગામમાં ઘનશ્યામ વિષ્ણુભાઈ પટેલની નિર્મમ હત્યા કરી દેવાતા ચકચાર મચી ગઈ। ત્યારે આ હત્યાને અંજામ આપનાર બીજું કોઈ નહીં પણ ઘનશ્યામ પટેલની ખુદની પત્ની અને 15 વર્ષની દીકરી હોવાનો ઘટસ્ફોટ થયો। જો કે ઘનશ્યામ પટેલ દારૂ પીવાની ટેવ વાળો હોવાથી ઘરમાં વારંવાર ઝઘડા થવા લાગ્યા, તે તેની પત્ની પર વહેમ રાખીને મારઝૂડ કરતો હતો। આખરે સેક્ટર 26નું મકાન ભાડે આપીને કોલવડા રહેવા જતા રહ્યા હતા। અહીં પણ દંપતી વચ્ચે ઘરકંકાશ ચાલુ રહ્યા અને 1.5 મહિના પહેલા રિષિતા રિસાઈને તેના પિયર અમદાવાદ જતી રહી હતી। આ બાજુ ઘનશ્યામ એકલો પડતા તેણે દારૂ પીવાનું બંધ કરી દીધું અને સમાધાન કરીને રિષિતા અને દીકરી માહીને પરત ઘરે અઠવાડિયા પહેલા જ લઈને આવ્યો હતો। જો કે ઘનશ્યામને રિષિતાની વર્તણૂક શંકાસ્પદ લાગી રહી હતી, જેના કારણે ફરી ઝઘડા શરૂ થયા હતા। ઘનશ્યામ ઘરમાં સૂઈ રહ્યો હતો એ દરમિયાન રિષિતાએ લોખંડની પરાળ માથામાં મારી હતી, જ્યારે 15 વર્ષની દીકરીએ ઠંડા કલેજે તેના પિતા ઘનશ્યામભાઈનું કટર વડે ગળું કાપી નાખ્યું અને ઘનશ્યામ તરફડિયા મારીને મોતને ભેટ્યો। ઘનશ્યામની હત્યા કર્યા બાદ કલાકો સુધી માં દીકરી લાશ પાસે બેસી રહ્યા હતા, જ્યારે આખા ઘરમાં લોહીના છાંટા ઉડેલા હતા। બાદમાં રિષિતાએ તેના કાકા સસરાને ફોન કરીને બોલાવી લીધા, ત્યારે બનાવની જાણ થતા પેથાપુર પોલીસ પણ સ્થળ પર દોડી આવી।